હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? આજની મારી રેસીપી છે રાજકોટની ગ્રીન ચટણી. કમેન્ટ બોક્સમાં કોઈએ મને પૂછેલું કે રાજકોટની ગ્રીન ચટણી છે એ કઈ રીતે બનાવે, તો આજે એ રેસીપી હું આપું છું. સૌથી પહેલાં આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. અહીંયા મેં જે મીડિયમ સ્પાઇસી મરચાં આવે છે એ 7 થી 8 નંગ ધોઈ અને સમારી લીધેલા છે. ત્યારબાદ અડધો બાઉલ સિંગદાણા લીધેલા છે. જરૂર પ્રમાણે હળદર જોશે, સ્વાદ અનુસાર મીઠું, અને અહીંયા લીંબુના ફૂલ છે એ મેં 5 ટેબલ સ્પૂન લીધેલા છે. અહીંયા તમે લીંબુના રસનો પણ ઉપયોગ કરી શકો છો, પણ આપણે આને લાંબા સમય માટે જો સ્ટોર કરવી હોય તો એમાં લીંબુના રસની જગ્યાએ લીંબુના ફૂલનો ઉપયોગ કરીશું. તો ચલો મિત્રો, બનાવવાની શરૂઆત કરીએ. તો મિત્રો, સૌથી પહેલાં આપણે જે આ નાનું મિક્સરનું જાર છે એમાં સિંગદાણા જે આપણા છે એને ક્રશ કરી લઈશું. એકદમ એને મિક્સર છે આમાંથી ઓઇલ ન નીકળે એ રીતે મિક્સરને ઓન ઓફ કરી અને આપણે એનો પાવડર તૈયાર કરી લઈશું. તો મિત્રો, આપણો આ રીતે જે પાવડર ફોર્મમાં છે એ સિંગદાણાનો ભૂકો છે એ તૈયાર થઈ ગયો છે. આપણે એને એક બાઉલમાં કાઢી લઈશું. ત્યારબાદ મિત્રો, આપણે જે મરચાં લીધેલા છે એ 7 થી 8 નંગ મરચાંને આ રીતે મેં કટકા કરી લીધેલા છે. તો એને લઈ લેશું અને એમાં સ્વાદ અનુસાર આપણે 1 ટેબલ સ્પૂન નમક એડ કરી દઈશું. ત્યારબાદ મેં અહીંયા 5 ટેબલ સ્પૂન લીંબુના ફૂલ લીધેલા છે એ એડ કરી દઈશું અને ½ ટેબલ સ્પૂન હળદર એડ કરી દઈશું. આ બધી જ વસ્તુને સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈશું. તો મિત્રો, આપણે જે અહીંયા મરચાં ને બધું જે હતું મિશ્રણ એ આ રીતે સરસ પેસ્ટ બનાવી દીધી છે. હવે આપણે એમાં જે આ સિંગદાણાનો ભૂકો છે એ એડ કરી દઈશું. આપણે આ ચટણીમાં બિલકુલ પણ પાણીનો ઉપયોગ નથી કરવાનો અને આ ચટણીને આપણે એરટાઇટ ડબ્બામાં બંધ કરીને ફ્રીજમાં 10 થી 12 દિવસ સુધી સ્ટોર કરી શકીશું. આ રીતે બધું કરી અને એકવાર મિક્સરમાં બધું મિક્સ કરી દઈશું. તો મિત્રો, આ રીતે આપણી ચટણી છે એકદમ સરસ બનીને તૈયાર થઈ ગઈ છે. આપણે એને એક બાઉલમાં કાઢી લઈશું. તો મિત્રો, તૈયાર છે આપણી રાજકોટની ફેમસ ગ્રીન ચટણી. આપણે આને કોઈ પણ ચાટ કે સેન્ડવિચ જોડે, ભજીયા જોડે, ગમે એ સ્નેક જોડે આપણે એને સર્વ કરી શકીએ છીએ. અને આપણે આ ફ્રીજમાં 10 થી 12 દિવસ સુધી એરટાઇટ ડબ્બામાં સ્ટોર કરી શકીએ છીએ. તમને મારી આજની રેસીપી કેવી લાગી કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. થેન્ક્સ ફોર વોચિંગ.